हाँ मेथड बे, किरचोफना नियमों। किरचोफना नियमों अवरोधोनु श्रेणी अने समांतर जोड़ा इने लगता प्रश्नों सॉल्यूशन आ विभाग में चालू हतुं। आजे आपड़ा वीडियो नी अंदर स्वाध्याय में आपेलो 3.21 क्रमनो दाखलो पर आनु सॉल्यूशन मेळवशे। जो आ दाखलानी रकमनी अंदर एक परिपथ आपेलो छे आ ए अने बी बिंदु वच्चे, આમ તમે જો જોવા જશો સી આકારમાં 3 અવરોધ છે, પાછા સી આકારમાં 3 અવરોધ, પાછા સી આકારમાં 3 અવરોધ, પાછા સી આકારમાં 3 અવરોધ, આવા અનંત સુધી અવરોધ જોડવાના છે। એટલે અવરોધોનું આવું અનંત જોડાણ તમને આકૃતિમાં આપેલું છે, યાદ આ રીતના રાખજો। આમ સી આકાર જ લેજો, આ એક એવી લૂપ, પછી સી આકારની બીજી લૂપ, સી આકારની ત્રીજી, સી આકારની ચોથી, એવી અનંત સુધી બરાબર આ રીતના અવરોધો જોડેલા છે અનંત સુધી, એ અને બી બિંદુની વચ્ચે। હવે રકમ લખેલી છે આકૃતિમાં દર્શાવેલ એક અનંત પરિપથ વડે, આ અનંત પરિપથ વડે 12 વોલ્ટના ઈએમએફ, બરાબર છે 12 વોલ્ટના ઈએમએફ અને 0.5 ઓહમ આંતરિક અવરોધ ધરાવતા સપ્લાયમાંથી, સપ્લાય એટલે બેટરી, બરાબર બેટરીનું ઈએમએફ 12 વોલ્ટ છે અને એનો આંતરિક અવરોધ 0.5 ઓહમ છે, એવા સપ્લાયમાંથી એટલે કે એવી બેટરીમાંથી ખેંચાતો પ્રવાહ મેળવો। અહીંયા દરેક અવરોધનું મૂલ્ય છે 1 ઓહમ છે, બરાબર। આની સાથે આ જે અનંત જોડાણ છે એની શું કરવાનું, તમારે એક બેટરી જોડવાની છે, હું અત્યારે એમને જોડી દઉં છું, બરાબર છે। આ બેટરી એનું ઈએમએફ છે 12 વોલ્ટ એટલે એપ્સિલોન અને એનો આંતરિક અવરોધ આપેલો છે 0.5 ઓહમ, તો આમાંથી જે પ્રવાહ નીકળે ને બેટરીમાંથી એ પ્રવાહ મેળવવાનો છે। તો જો પ્રવાહ મેળવવો હોય ને તો આ બધાયનો સમતુલ્ય તમારે મેળવવો જોશે। આ બધાયનો સમતુલ્ય માની લઉં કે હું એક્સ કહી દઉં, તો જો આ પરિપથ આવો થાય, આ બેટરી બરાબર છે, એપ્સિલોન બરાબર 12 વોલ્ટ ઈએમએફ, આર બરાબર 0.5 ઓહમ આંતરિક અવરોધ ધરાવતી બેટરી, અને મેં તમને કીધું બેટરી અહીંયા જોડેલી છે એટલો ભાગ તમે દોરી જ નાખો છો। હવે આ બધાયનો સમતુલ્ય અવરોધ તમારે મેળવવો જોશે, માની લો કે અવરોધ એક્સ ધારી લો, આ એક્સ, તો બેટરીમાંથી નીકળતો પ્રવાહ તમારે મેળવવાનો છે। તો ઓહમના નિયમનો ઉપયોગ કરો, અથવા તો બંધ ગાળો છો તો કિર્ચોફનો બીજો નિયમ મૂકશો તોય આવશે, અથવા ઓહમનો નિયમ વી બરાબર આઈ આર, એના ઉપરથી આઈ બરાબર વીના છેદમાં આર, હાલો વી એટલે એપ્સિલોન અને આર એટલે બે અવરોધ શ્રેણીમાં છે, એક બેટરીનો આંતરિક અવરોધ છે અને બીજો આ જે અનંત સુધીનો પરિપથ છે એનો અવરોધ છે, તમે એક્સ થાય છો, પણ આ કિંમત છે, આ કિંમત છે, આ મેળવવી પડે। આ બધાય અવરોધોનો સમતુલ્ય અવરોધ જો તમને મળી જાય તો ટૂંકમાં આ પરિપથમાંથી અથવા તો આ સપ્લાયમાંથી ખેંચાતો જે વિદ્યુત પ્રવાહ છે ને એ તમે મેળવી શકો। તો પેલાનો સમતુલ્ય અવરોધ મેળવો, સૂત્ર યાદ રાખજો પ્રવાહનું, બરાબર છે એપ્સિલોનના છેદમાં આર પ્લસ એક્સ, છેલ્લે વળી લખી નાખું તો વળી વિચારતા ને કઈ રીતના આવ્યું, આ રીતના આવે છે। આ બધાયનો સમતુલ્ય અવરોધ હું એક્સ તારી લઉં એટલે આ પરિપથ આ પ્રકારનો થઈ જાય, બે અવરોધ ત્યાં સ્મોલ આર અને એક્સ બે શ્રેણીમાં છે, એટલે આઈ બરાબર વિના છેદમાં આર, ઓહમનો નિયમ મૂકો છે, પણ એમ મારે પહેલાં એક્સ મેળવશે એટલે આ બધાય અવરોધોનું સમતુલ્ય અવરોધ પહેલાં મેળવવો જોશે, અથવા તમને ઈચ્છા પડે આ બંધ ગાળો છે તો કિર્ચોફનો બીજો નિયમ મૂકશો તોય પ્રવાહ આ જ રીતના આવશે, જો ટ્રાય કરી લે, આમ જ મુસાફરી કરી। મેં તમને કીધું હતું પ્રવાહની દિશા અને મુસાફરીની દિશા હરખી હોય ને તો આયારવાળું પદ માઇનસ લેવું અને વિરુદ્ધ હોય તો પ્લસ લેવું, અને બેટરીમાં ઋણથી ધન ઉપર જાવ તો પ્લસ લેવાનું અને ધનથી ઋણ ઉપર જાવ તો માઇનસ લેવાનું। જો અહીંથી ફરું, હાલો અહીંયા અવરોધ આવ્યો તો આઈ આર જેટલો ફેરફાર, તો પ્રવાહી દિશામાં મુસાફરી દિશામાં એટલે કેવું લેશો આ પદ માઇનસ, પાછો અહીંયા અવરોધ આવ્યો, બરાબર છે આઈ આર, તો પ્રવાહ આમ જ જાય છે, મુસાફરી આપણી જ દિશામાં છે એટલે આઈ માઇનસ, પછી બેટરીના ઋણ ઉપર ધન ઉપર જાવ એટલે આ પ્લસ, કેટલું આવશે એપ્સિલોન બરાબર 0। આખા બંધ ગાળામાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત હોય એનો સરવાળો, બેઝિક સરવાળો શૂન્ય હોય એવો કિર્ચોફનો બીજો નિયમ હતો, જ્યાંથી શરૂઆત કરો ન્યાજ પાછા આવો એમાં વિદ્યુત સ્થિતિમાનમાં જે ફેરફાર થાય નોંધતું જ આવવાનું, એ જ બિંદુ આગળ આવો તો બધાનો સરવાળો કેટલો કરી નાખવાનો 0। હાલો આ બે પદને પહેલી સાઈડ લઈ જાઓ એટલે પ્લસ થઈ જશે, એમાંથી આઈ સામાન્ય એટલે એક્સ પ્લસ આર બરાબર એપ્સિલોન, તો આઈ બરાબર કેટલું થશે એપ્સિલોનના છેદમાં એક્સ પ્લસ આર, જો આ જ સૂત્ર આવ્યું, બરાબર ઓહમનો નિયમ મૂકો કે કિર્ચોફનો બીજો નિયમ મૂકો બે ઉપરથી થાય। હવે મેં જો પેલા મારે જે અનંત પરિપથ મને સામે દેખાય છે
એનો સમતુલ્ય અવરોધ એક્સ મારે મેળવવો છે પહેલાં, બરાબર, મળે પછી જ આપણને આ પ્રવાહ મળવાનો છે. તો એક્સ મેળવી શું કરવું? જો એક સમજાવી દઉં, પહેલાં તો તમારે જો આ પરિમિત પરિપથ હોત ને તો સમતુલ્ય અવરોધ આપણને મળી જાય. આ માની લો કે આ દોઢ છે જ નહીં, એટલે એનો મતલબ એમ કે આટલો પરિપથ્યો પરિમિત પરિપથ હોત ને તો આપણને સમતુલ્ય મેળવવા માટે એ અને બી વચ્ચેનો સમતુલ્ય મેળવ્યો, તો જો આ ત્રણ શ્રેણીમાં એનો સમતુલ્ય થાય 3R. હવે 3R અને R એ બે સમાંતરમાં એનો સમતુલ્ય મેળવશો તો વરી પાછા ત્રણ શ્રેણીમાં આવશે, વરી આની એ સમાંતરમાં, વરી ત્રણ શ્રેણીમાં, વરી આની એ સમાંતરમાં, પાછા ત્રણ શ્રેણીમાં, એટલે એ અને બી વચ્ચેનો છેલ્લો સમતુલ્ય મળી જાય. જો આ પરિમિત પરિપથ હોત ને તો આપણને આનો સમતુલ્ય અવરોધ સરળતાથી મળી જાય, પણ પ્રશ્ન એ છે કે અનંત સુધી છે. તો આ અનંત પરિપથ હોય ને તો તમારે પહેલું કામ એ કરવું પડે કે આને પરિમિત પરિપથમાં તમારે ફેરવવો પડે. જો કઈ રીતના ફેરવાય, અહીંયા અમુક ઉદાહરણ આપી દઉં કે માની લઉં કે આવું આપેલું હોય, વાય બરાબર એક્સ છેદમાં એ પ્લસ એક્સના છેદમાં એ પ્લસ એક્સ, પાછું એક્સના છેદમાં એ પ્લસ એક્સ, પાછું એક્સના છેદમાં એ પ્લસ એક્સ, પાછું એક્સના છેદમાં અનંત સુધી હોય આવું. એટલે જે ખરખા સ્ટેપ જ છે અહીંયા, કેમ સી આકારમાં ત્રણ અવરોધ, પાછા સી આકારમાં ત્રણ, પાછા સી આકારમાં ત્રણ અને પાછા સી આકારમાં ત્રણ, એવી રીતે અનંત સુધી જોડાણ છે. એવી રીતના અહીંયા જોઈ લઈએ, એક્સના છેદમાં એ પ્લસ એક્સ, પાછું એક્સના છેદમાં એ પ્લસ એક્સ, પાછું એક્સના છેદમાં એ પ્લસ એક્સ, આવું અનંત સુધી હોય. તો એની કિંમત વાય આપી છે. અનંતમાંથી તમે એક બાદ કરો તો એ અનંત જ રહી, એમાં કંઈ ફેર ન પડે. તો અહીંયા જો શું કરાય, કારણ કે પરિમિતમાં તમારે અનંતવાળું પદ છે ને પરિમિતમાં ફેરવવું હોય ને, તો એક્સના છેદમાં એ પ્લસ એક્સ, એક્સના છેદમાં એ પ્લસ એક્સ, એક્સના છેદમાં એ પ્લસ એક્સ, આવી અનંત સુધી હોય ને તો એના બરાબર વાય કિંમત છે. તો જુઓ જે આ શું થયું, એક્સના છેદમાં એ પ્લસ એક્સ, એક્સના છેદમાં એ પ્લસ એક્સ, હકીકતમાં એક સ્ટેપ ઘટી ગયું, પણ મેં તમને કીધું ને એક બાદ કરો તો અનંત જ રહીએ. તો આની જગ્યા ઉપર આની કિંમત, એની કિંમત વાય છે, તો આને લખાય આમ, અને આની જગ્યા ઉપર હું લખી શકું ભાઈ, આ પરિમિતમાં ફરી ગયું, રેડી, એટલે એક બાદ કરીને લઈ લેવાનું, વાય જ હોય પાછું, એમાંથી એક બાદ કરો અનંતમાં તમે કાંઈ ફેર ન પડે. હવે જો આપણો પરિપથ છે પરિમિતમાં કઈ રીતના ફેરવશે, પહેલાં તો હોય ને એ અને બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ છે ને હું ધારી લઉં કે એક્સ છે, બરાબર, એ બિંદુ અને બી બિંદુ વચ્ચેનો સમતુલ્ય અવરોધ હું એક્સ ધારી લઉં, એ અને બી એની વચ્ચેનો સમતુલ્ય, એટલે બધા અવરોધોનું સમતુલ્ય એક્સ. તો કોની જગ્યાએ સમતુલ્ય એક્સ મળ્યો, તો કે સી આકારમાં ત્રણ, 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 અનંત સુધી હોય તેની જગ્યા ઉપર તમે એક્સ મૂકી શકો, એનો સમતુલ્ય અવરોધ એક્સ છે તો એક્સ મૂકી શકો. અનંત સુધી હોય છે સી આકારમાં ત્રણ, પાછા સી આકારમાં ત્રણ, પાછા સી આકારમાં, પાછા સી આકારમાં, અનંત સુધી હોય તેનો સમતુલ્ય તમે એક્સ ધાર્યો જ છે અને બી વચ્ચેનો. તો અહીં જો આ એક લૂપ કાઢી નાખું તો શું થયું, સી આકારમાં ત્રણ, સી આકારમાં ત્રણ, સી આકારમાં ત્રણ, તો એનો મતલબ એમ કે આજે હું રોટેટ કરું છું ને જમણી બાજુનો ભાગ, એ અને બી વચ્ચેનો સમતુલ્ય તમે એક્સ ધાર્યો, એટલે આ પ્રકારે જોડાણ હોય એવા બધાય અવરોધોનો સમતુલ્ય અવરોધ એક્સ હોય તો આ બધાય અવરોધો કાઢીને એની જગ્યા ઉપર એક્સ જોડી દઉં તો હાલે. તો એવી પરિસ્થિતિમાં ટૂંકમાં અહીંથી તમે જમણી બાજુ એક મેં ગાળો કાઢી નાખ્યો છે, બાકીના તમે જોવો તો સી આકારમાં ટૂંકમાં ત્રણ અવરોધ, સી આકારમાં ત્રણ, સી આકારમાં ત્રણ, એવો હોય તો એની જગ્યા ઉપર તમે શું મૂકી શકો, તો એક્સ મૂકી શકાય. તો આ પરિપથ કેવો થશે, જો આ રીતના લખી શકું, પહેલાં તો ધારવું જોશે, ધારો કે એ અને બી વચ્ચે સમતુલ્ય અવરોધ એક્સ છે, એટલે એ અને બી વચ્ચે આ બધા અવરોધ અનંત સુધી જોડેલા છે, આ બધા અવરોધોનો સમતુલ્ય અવરોધ એક્સ છે. આનો સમતુલ્ય એટલે કેવા અવરોધો, સી આકારમાં ત્રણ, સી આકારમાં ત્રણ, સી આકારમાં ત્રણ, એવું અનંત સુધી, એની જગ્યા ઉપર એક્સ મૂકી શકું સમતુલ્ય તરીકે. તો જો એક હું ગાળો કાઢી નાખું તો આ જ થયું ને, સી આકારમાં ત્રણ, સી આકારમાં ત્રણ, સી આકારમાં ત્રણ, તો આ જે ભાગ છે જમણી બાજુનો અનંત સુધીનો, એની જગ્યા ઉપર હું એક્સ મૂકી શકું. તો પરિપથ આવો થશે, અહીંયા એ, પછી આ જગ્યા ઉપર બી, પછી આ અવરોધ તો છે જ મારી પાસે, હાલો આર, પાછું નીચે આ અવરોધ છે જ મારી પાસે, એ આર, પછી આ અવરોધ મારી પાસે છે જ, એ આર, આની જગ્યા ઉપર હું મૂકી શકું. જો એ અને બી વચ્ચે સમતુલ્ય, એટલે આ બધા અવરોધો આ રીતના જોડે ને, તેનો સમતુલ્ય અવરોધ એક્સ થયેલો છે,
તો આની જગ્યા ઉપર હું મૂકી આવું, એક એમાંથી ભલે ઓછો થઈ ગયો છે એક ગાળો, પણ એક જાય અનંતમાં તો અનંત જ રહે, તો આની જગ્યા ઉપર આનો સમતુલ્ય હું મૂકી આવું તો કે એક્સ, જોઈ લ્યો પરિપદ પરિમિત થઈ ગયું. હવે એક્સ મેળવી લ્યો એટલે એ અને બી વચ્ચેનો ટોટલ સમતુલ્ય અવરોધ મળે તમને, એ અને બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ એક્સ મળે, પરિપદ ટૂંકમાં આવો થઈ ગયો, આ પરિમિત પરિપદ થઈ ગયો. ટૂંકમાં એક ગાળો મૂકી દેવાનો, બાકી જે વધે ને એ જે આપેલું હોય એ જ હોય. જો હવે આગળ મારે એક્સની કિંમત મેળવવાની છે, એક્સ એટલે એ અને બી વચ્ચેનો સમતુલ્ય થશે. હવે જો એમાં, અને આવું એક દાખલો ટૂંકમાં મેં કેપેસિટરની અંદર પણ કરેલું છે, અહીં કેપેસિટર જોડેલા હોય અનંત સુધી, એ પણ ટૂંકમાં સમજાવેલું છે. હવે જો અહીંયા કે મારે એક્સ મેળવ્યો તો હવે સમતુલ્ય મેળવો, આ બે શેમાં છે તો કે સમાંતરમાં. એટલે અહીંયા પૂરું કરી નાખ, માટે સમતુલ્ય પરિપથ. આવો થશે. હાલો હવે આર અને એક્સ શેમાં આપેલા છે? સમાંતરમાં. તેનો સમતુલ્ય મારે મેળવવો જોશે, તેનો સમતુલ્ય હું અત્યારે આર ડેસ લઈ લઉં છું. તેનો સમતુલ્ય આર ડેસ હોય તો જો સૂત્ર શું થશે, એકના છેદમાં આર ડેસ બરાબર એકના છેદમાં આર વન, આર વન એટલે છે આર, અને એકના છેદમાં આર ટુ, આર ટુ એટલે છે એક્સ. એનું સાદુરૂપ આપી દઉં તો છેદમાં આર એક્સ, ઉપર એક્સ પ્લસ આર, પછી વ્યસ્તય કરવું જોશે એટલે આર ડેસ આવશે આર એક્સ, છેદમાં આવશે આર પ્લસ એક્સ. તો પરિપથ હવે કેવો થશે? અહીં એ બિંદુ, પછી અહીંયા અવરોધ છે આર, પછી નીચે બી બિંદુ, ને અવરોધ છે આર, અને અહીંયા બે ન જોડે તેની જગ્યા ઉપર સમતુલ્ય કયો જોડી દેશો? તો કે આર ડેસ. હવે જો આ ત્રણ શેમાં આવ્યા? તો કે શ્રેણીમાં. તેનો સમતુલ્ય ધારી લો, ધારવાની જરૂર નથી સમતુલ્ય, કારણ કે આ ત્રણનો સમતુલ્ય એટલે એ અને બી વચ્ચેનો સમતુલ્ય આવ્યો, અને એ અને બી વચ્ચેનો સમતુલ્ય તમારી પાસે એક્સ છે જ. જો હવે હવે આર પછી આર ડીએસ અને આર એ શ્રેણીમાં છે, અને તેનો સમતુલ્ય, તેનો સમતુલ્ય એટલે એ અને બી વચ્ચેનો સમતુલ્ય એટલે એક્સ છે. તો આવશે કેટલું? તો કે એક્સ બરાબર આર બરાબર આર વન પ્લસ આર ટુ પ્લસ આર થ્રી. એ સૂત્ર અનુસાર સમતુલ્ય એક્સ છે, આર વન એટલે આર, આર ટુ એટલે આર ડેસ, અને આર થ્રી એટલે આર, હવે ટુ આર, અને આર ડેસ એટલે છે મારી પાસે આર એક્સ છેદમાં આર પ્લસ એક્સ. હવે આનું સાદુરૂપ લસા લઈ લઉં, આ એ ગુણ છે, આખાના છેદમાં આર પ્લસ એક્સ આવશે અને આ બાજુ લઈ જઈશ તો એક્સ આર પ્લસ એક્સ વર્ગ બરાબર અહીંયા કેટલું આવશે? તો કે ટુ આર સ્ક્વેર પ્લસ ટુ આર એક્સ અને પ્લસ આર એક્સ. રેડી, આ બે બાજુથી એક્સ આર છે નીકળી જશે, તો વધ્યું કેટલું? તો કે એક્સ વર્ગ, અને આ બાજુ લઈ લો દ્વિઘાત સમીકરણ આવે છે ટુ આર એક્સ અને માઇનસ, આ બાજુ લો એટલે એક્સ વર્ગ માઇનસ ટુ આર એક્સ અને માઇનસ ટુ આર સ્ક્વેર બરાબર ઝીરો. હવે દ્વિઘાત સમીકરણ આવ્યું તો આના અવયવ પાડો ત્યારે મને એક્સ મળે, મારે એક્સ મેળવવાનો જ છે. હવે આના અવયવ પાડવો હોય તો ટુ આર સ્ક્વેરના બે ભાગ એવા કરો કે જેની બાદ બાકી ટુ આર આવવી જોઈએ બરાબર. ટુ આર સ્ક્વેર આ સમીકરણ છે ને, એ એક્સ વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી બરાબર ઝીરો પ્રકારનું છે, એની જગ્યા ઉપર એક, બીની જગ્યા ઉપર માઇનસ ટુ આર અને સીની જગ્યા ઉપર માઇનસ ટુ આર સ્ક્વેર, એક્સને હું ચલ ગણું છું અત્યારે. તો ટુ આર સ્ક્વેરના બે ભાગ એવા પાડો બરાબર, અવયવ પાડવા હોય તો, કે જેની બાદ બાકી ટુ આર આવે તો એવા અવયવ પડશે નહીં. અવયવ ન પડે તો એક્સ મેળવવું હોય તો એનું સૂત્ર મારી પાસે છે, અને ઉકેલ મેળવવા માટે માઇનસ બી પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં ડેલ્ટા, ડેલ્ટા એટલે બી સ્ક્વેર માઇનસ ફોર એસી
અને છેદમાં ટુ એ. હાલો આમાં બધી કિંમત મૂકો. હાલો ડાબી બાજુ ગણતરી કરું છું, એ હજો એક્સ બરાબર માઇનસ બી, બી એટલે કેટલું છે, એક્સ વર્ગ પ્લસ બી એક્સ, એટલે બીની કિંમત છે માઇનસ ટુ આર. પછી પ્લસ ઓર માઇનસ બી સ્ક્વેર, વર્ગમૂળમાં બી સ્ક્વેર એટલે માઇનસ ટુ આર સ્ક્વેર એટલે ફોર આર સ્ક્વેર, માઇનસ ફોર એસી, આ ફોર, એની કિંમત છે એક અને સીની કિંમત છે માઇનસ ટુ આર સ્ક્વેર અને છેદમાં ટુ એ, એની કિંમત છે એક. આ કેટલું થઈ જશે, પ્લસ ટુ આર. અહીંયા માઇનસ માઇનસ પ્લસ, આઠ આર વર્ગ અને ચાર આર વર્ગ એટલે બાર આર વર્ગ થશે, એટલે બાર આર વર્ગ થાય તો બે વર્ગમૂળમાં ત્રણ, બારનું વર્ગમૂળ ચાર ગુણ્યા ત્રણ, ચારનું વર્ગમૂળ બે નીકળશે અને વર્ગમૂળમાં ત્રણ એમનું રેડી, અને આર સ્ક્વેરનું થાય આર અને છેદમાં વધશે બે. એટલે બે ઉપરથી સામાન્ય નીકળે છે, છેદ એરે નીકળી જ જશે, આમાંથી બેમાંથી આર સામાન્ય એટલે વધ્યું વન પ્લસ ઓર માઇનસ રૂટ થ્રી અને આર. હવે એક્સ બરાબર એક આવશે મારી આગળ વન પ્લસ રૂટ થ્રી આર અને એક આવશે વન માઇનસ રૂટ થ્રી આર. રૂટ થ્રી એટલે એક પોઈન્ટ તોતેર થશે. તો જો એક વિકલ્પ આવો આવશે, વન પ્લસ રૂટ થ્રી એટલે એક પોઈન્ટ તોતેર અને આર, અથવા બીજો વિકલ્પ આવશે વન માઇનસ એક પોઈન્ટ તોતેર અને આર. માઇનસ અવરોધ કોઈ દિવસ ના, માઇનસ ઝીરો પોઈન્ટ તોતેર આવે છે એટલે આવો અવરોધ તો કોઈ દિવસ હોય નહીં, એટલે આ અશક્ય. માટે એક્સ બરાબર આવશે કેટલું, આ તો બે પોઈન્ટ તોતેર આર. અને બીજો આરની કિંમત તમને એક આપેલી છે, એક મૂકી દઉં તો એક્સ બરાબર થશે બે પોઈન્ટ તોતેર ઓહમ. આ બધાનો સમતુલ્ય અવરોધ આટલો મળે. હાલો હવે પ્રવાહ મેળવી લો. જો પ્રવાહ મેળવ્યો, સૂત્ર મેં આગળ તમને સમજાવી દીધું છે એ જ પ્રમાણે, હવે સપ્લાયમાંથી ખેંચાતો પ્રવાહ સૂત્ર શું આવશે, આઈ બરાબર એપ્સિલોનના છેદમાં આર પ્લસ એક્સ. હાલો આઈ, એપ્સિલોન છે મારી પાસે બાર, આરની કિંમત છે ઝીરો પોઈન્ટ પાંચ અને એક્સ તમે મેળવ્યું બે પોઈન્ટ તોતેર. આનું તમે સાદુરૂપ આપી દેશો એટલે પ્રવાહ આવશે ત્રણ પોઈન્ટ બોતેર એમ્પિયર અને આ એનો જવાબ આવશે. સપ્લાયમાંથી ખેંચાતો પ્રવાહ છે એ આટલો આવશે. ઘણી જગ્યાએ એમસીક્યુ જોવા મળશે, યાદ આજ રખાય, આ જ દાખલો યાદ રખાય, પછી એ બધે પાંચ કર્યા હોય તો અહીંયા સુધી આવી જવાય. આરની જગ્યાએ કેટલું મૂકી દેવાય, પાંચ રેડી. એટલે આ દાખલો એમસીક્યુની અંદર ઘણી જગ્યા ઉપર એ જોવા મળશે, વ્યવસ્થિત કરવાનો છે. અનંત પરિપથવાળો પરિમિતમાં ફેરવતા આવડી જશે, દાખલો સરળ થઈ જશે. હવે ત્રણ પોઈન્ટ એકવીસ દાખલો અહીં પૂરો.